Hello everyone, today we are going to learn the next input device, that is POS and MIDI keyboard. Okay, that what are that used and how the system is worked as an input that we will learn in this session. Okay, so first of all we will do the point of sale POS. What is that? Let's do that. POS, full form of POS, that is the point of sale. Okay, POS is the use for computer technology to record all partitioned data about an item, normally by scanning the items. Okay, UPS. UPS full form, that is universal product code barcode, that is found majority on all the product. ओके पीओएस सीस्टम जे छे ए तमे कोई पण सीस्टम मां परचेस करो छो ए सीस्टम स्कैन करो छो अने स्कैन करीने प्रोडक्ट नी प्राइस वैल्यू जे तमने कम्प्यूटर ऊपर बतावे छे दैट इज अ पीओएस. ओके अने आ जे छे ए सेलिंग माटे कम्प्यूटर टेक्नोलॉजी मां ए डेटा जे छे आइटम जे छे ए आइटम नी वैल्यूज छे तमने त्यां स्कैन करीने बतावे छे तो देट इज कॉल्ड द पीओएस. एमां स्कैनर पण छे अने एक पीओएस टर्मिनल मां इंटरनली सॉफ्टवेर होय छे. जनरली पीओएस स्कैनरनो पण बारकोड रीडिंग माटे यूज़ थाय छे, पण जनरली पीओएस सीस्टमनो जे यूज़ थाय छे ए बैंक ऑनलाइन ट्रांजेक्शन जे कार्ड थ्रू पेमेंट जारे थाय छे त्यारे पीओएस टर्मिनलनो यूज थाय छे. ओके देट इज बेसिकली द यूज़ ऑफ पीओएस. ओके तो फर्स्ट ए पीओएस छे शू करे छे, पीओएस टर्मिनोलॉजी में लास्ट शू थाय छे तो के यूपीएस कोड थी आइटम जे स्कैन थाय छे आइटमनू जे बिल बने छे ए बिलना पेमेंट माटे पीओएस सीस्टमनो यूज थाय छे. ओके अने पहले तमे ज्यारे कोई बार मॉल में के खरीदी करवा कहीं पण गया हो छो त्यारे तमने ए पूछे छे कैश थी के कार्ड थी, तो तमे ज्यारे कार्ड थी एने क्यों छो त्यारे ई तमने एक टर्मिनल हाथ में आपे छे, एमां तमारो कार्ड छे ई स्वाइप करे छे अने पछी तमने तमारो कार्डनो पासवर्ड नाखवा माटे जे टर्मिनल आपे छे ए टर्मिनल छे ने पीओएस टर्मिनल कहेवाय. ओके तो ए टर्मिनलनो यूज अने सीस्टम कई रीते वर्क करे छे ए आजे आपणे જોવાનું છે. ओके वेन अ स्कैनर रीड्स द कोड इट केन डिस्प्ले द आइटम्स प्राइस, रेकॉर्ड द आइटम इज सोल्ड एंड हेल्प काउंट द अमाउंट ऑफ आइटम. हवे स्कैनर थी एटले स्कैन करे छे ने ए तो स्कैनर थी करे छे. ओके बारकोड स्कैनर छे OBR. ओके ऑप्टिकल बारकोड रीडर ए तमारो प्रोडक्टनो जे बारकोड हो एनी पाछळ ए बारकोड स्कैन करे छे, क्लिक करे छे एटले एनी जे प्राइस પ્રોડક્ટની પ્રાઇસ નેમ એને જે રીતે કોમ્પ્યુટરમાં સેટ કર્યું હોય એટલી ડિટેલ છે એમાં આવી જાય છે અને એની અમાઉન્ટની સાથે છેલ્લે તમને એ બિલ બનાવી દે છે. ઓકે પીઓએસ સિસ્ટમ ઇઝ ટેકનિકલી અ સિસ્ટમ ઇન અ રિટેલ સ્ટોર ફ્રોમ વિચ યુ કન્ડક્ટ ધ સેલ ઓફ ફિઝિકલ ગુડ. પછી તમને આખું એ સિસ્ટમ પણ છે, કોમ્પ્યુટરની સિસ્ટમ છે કે તમે આખું જેમ જેમ સ્કેન કરતા જાઓ છો. બારકોડ તો ખાલી સ્કેન જ કરે છે, જે સ્કેનર છે એ ખાલી સ્કેન જ કરે છે, પણ એનું જે તમારે બિલ બનાવવાનું છે ને તમને પ્રિન્ટેડ ફોર્મમાં જે બિલ આપે છે એ બિલ છે એ પીઓએસ સિસ્ટમથી બનતું હોય છે. વિચ કન્ડક્ટ ધ ઇન અ સ્ટોર પીઓએસ ઇઝ વેર ધ ચેક આઉટ હેપન, ઓર્ડર આર પ્રોસેસ્ડ એન્ડ બિલ આર પેડ. જ્યારે તમે બિલ પે કરવાનું હોય છે ત્યારે પીઓએસ સિસ્ટમનો યુઝ થાય છે. એટલે તમે જ્યારે લાસ્ટ એની બધી જ પ્રોડક્ટ છે એ બેરકોડથી સ્કેન કરી દેને છેલ્લે એને ટોટલ અમાઉન્ટ જે ક્રિએટ કરવાનું છે એ અમાઉન્ટ છે એ પીઓએસ સિસ્ટમથી જનરેટ થાય છે. ઓકે ધેન નેક્સ્ટ વન, દિસ વન ઇઝ ધ હોલ પીઓએસ સિસ્ટમ ધેટ યુ હેવ સીન ઓન મોલ. ઓકે ઘણી વખત તમે મોલ ઉપર પણ એને જોયું હોય છે. ઓકે તો એમાં કઈ રીતે આખું અટેચમેન્ટ હોય છે? ઓકે આ તમને ખ્યાલ હોય તો આ અહીંયા જે કેશ રીડર છે એ કેશ રીડર કાઉન્ટર ઉપર જે હોય એ કાઉન્ટર ઉપર ફિંગરથી અહીંયા પોઈન્ટ આઉટ કરતો હોય છે ઘણીવાર. ઓકે અથવા તો આ બારકોડ સ્કેનર છે, આ બારકોડ સ્કેનરથી સ્કેન કરશે એટલે અહીંયા એને વેલ્યુઝ બધી દેખાશે. આ જે કલરફુલ સ્ક્વેર્સ દેખાય છે બધી આઇટમ છે. ઓકે અને અહીંયા એનું બિલ છે એ એડ થતું જશે અને છેલ્લે એ બિલ ઉપર અહીંયા છેલ્લે એ તમને ખ્યાલ હોય તો સ્ક્રીન ઉપર કંઈક તમારું બિલ બની જાય ને ત્યાં સુધી તેના હાથમાં બારકોડ હોય જ છે. જ્યારે બિલ બની જાય ને એટલે એ સ્ક્રીન ઉપર ટચ કરતા હોય છે.
એ સ્કીન ઉપર ટચ કરે છે, ધેટ ઇઝ ધ ફાઇનલ બિલ બનાવવું છે એવું એને કહેવા માટે એ ત્યાં ફિગર ઉપર ટચ કરે છે. અને ત્યાં એક બટન હોય છે કે જે બટન બિલ અમાઉન્ટ જનરેટ કરે છે. ઓકે, અહીંયા છે એ કેશ હોય છે એની પાસે, કેશ રજિસ્ટર અહીંયા થાય છે, રાઈટ. પછી તમને એ પ્રિન્ટ અહીંથી જે ટોટલ પ્રોડક્ટ જ્યારે અહીંયા ક્લિક કરી દેશે બટન ઉપર, એટલે એની પ્રિન્ટ નીકળશે, બિલની પ્રિન્ટ નીકળશે. ઓકે, અને આ POS ટર્મિનલ છે, એ POS ટર્મિનલમાં જો તમે કેશથી પેમેન્ટ કાર્ડથી પેમેન્ટ કરવાના છો તો આ POS ટર્મિનલ છે એ અહીંયા સ્વાઇપ કરાવશે કાર્ડને, અને એ કાર્ડ ઉપરથી તમે કાર્ડમાંથી ટ્રાન્ઝેક્શન કર્યું છે એનું પણ તમને બિલ આપશે. તમને અહીંયા બટન પ્રેસ કરવાનું કહેશે કે જ્યાં તમે પાસવર્ડ નાખશો, અને અહીંયા બિલ જનરેટ, કેશ તમે આપી દેશો એટલે બિલ જનરેટ થઈ જશે. જો કેશથી આપવાના છો તો એ પણ અહીંયા ખાલી બિલ જ જનરેટ થશે, પણ એ પણ કમ્પ્યુટરના સોફ્ટવેરમાં અંદર POSનું સોફ્ટવેર છે એના થ્રુ જનરેટ થાય છે. ઓકે, તો આઈ થિંક ઓલ ઓફ યુ આર ક્લિયર વોટ ઇઝ POS, પોઈન્ટ ઓન સેલ ટર્મિનલ. હવે તમે મોલમાં જાઓ ત્યારે જુઓ ત્યારે તમને તરત જ આઈડિયા આવી જશે કે હા, આ POS સિસ્ટમ. અત્યાર સુધી તો આપણને ખબર નહોતી કે આ કંઈક ડિવાઇસ યુઝ કરે છે. ઓકે, નાઉ ઓલ ઓફ યુ આર ક્લિયર ધ POS સિસ્ટમ, અને ડે ટુ ડે લાઈફમાં તમારે સૌથી વધારે એ યુઝ થાય જ છે. ઓકે, નાઉ POS સિસ્ટમ ઇઝ ધ હાર્ડવેર એન્ડ સોફ્ટવેર સિસ્ટમ યુઝ્ડ ફોર બિલિંગ ઇન અ POS સ્ટોર. ઓકે, ધેટ ઇઝ હાર્ડવેર એન્ડ સોફ્ટવેર. યસ, POS સિસ્ટમ ઇઝ ધ હાર્ડવેર એન્ડ સોફ્ટવેર સિસ્ટમ યુઝ્ડ ફોર બિલિંગ ઇન POS સ્ટોર. ઓકે, કે જ્યાં POS સિસ્ટમમાં POS સિસ્ટમ આખી તમારે યુઝ કરવાની છે તો ખાલી POS ટર્મિનલથી વર્કઆઉટ નહીં થાય, એના માટે તમારે આખું સેટઅપ રેડી કરવું પડશે. એ સેટઅપની અંદર તમારે એક મોનિટર જોશે, કમ્પ્યુટરની અંદર તમારે POS સોફ્ટવેર નાખવાનો હશે, અને POS ને હાર્ડવેર ડિવાઇસ દેટ ઇઝ POS ટર્મિનલ યુઝ કરવાનું થશે. એક પ્રિન્ટર યુઝ કરવા, POS પ્રિન્ટર પણ રાખવું પડશે કે જે તમને પ્રિન્ટ કરી આપશે. પછી એક કીબોર્ડ કે ટચ સ્ક્રીનવાળું કમ્પ્યુટર રાખવાનું કે જેથી તમે એમાં ડેટા છે એ એન્ટર કરાવી શકો સોફ્ટવેરની અંદર. ઓકે, તો દેટ ઇઝ ધ હોલ ટર્મિનોલોજી, હોલ ટેકનિક્સ દેટ વી હેવ ટુ યુઝડ ઇન ફોર POS સિસ્ટમ. ઇટ યુઝ્યુઅલી કન્ઝિસ્ટ ઓફ ધ ફોલોઈંગ યુનિટ્સ ફોર ડિસ્પ્લેઇંગ ધ ઓર્ડર ટોટલ, પ્રોડક્ટ વેઇટ એક્સેટ્રા એક્સેટ્રા, એન્ડ અધર હાર્ડવેર યુનિટ્સ ફોર સ્કેનિંગ પ્રોડક્ટ બારકોડ, અ પ્રિન્ટર ફોર રિસિપ્ટ એન્ડ કેશ રજિસ્ટર. ઓકે, કેશને રજિસ્ટર કરવા માટેનું કેશબોર્ડનું કાઉન્ટર જે છે, જે આપણે આગળ ફિગરમાં જોયું એ, રાઈટ. કઈ કઈ યુનિટ તમને જોશે POS સિસ્ટમમાં? એક ડિસ્પ્લે યુનિટ, એ ડિસ્પ્લે યુનિટ છે એ ટચસ્ક્રીનવાળું હોય તો ટચસ્ક્રીનવાળું, અધરવાઇઝ એક કીબોર્ડ છે એના સાથે જ અટેચ કરેલું હોય, અહીંયા રાખેલું હોય કીબોર્ડ, રાઈટ. એક પ્રિન્ટર જોશે કે જે તમારાથી તમે બિલ જનરેટ કરાવી શકશો. આ એક કેશ કાઉન્ટર માટે, કેશ જો કેશથી પેમેન્ટ થાય તો એના માટે, અને આ POS ટર્મિનલ કે જેથી તમે કાર્ડથી પેમેન્ટ કરવાનું હોય તો એના માટે, અને એક બારકોડ રીડર કે જે તમને પ્રોડક્ટનો બારકોડ છે એ સ્કેન કરી આપશે અને એના ઉપરથી એનો પ્રાઇસ છે એ અહીંયા તમને ડિસ્પ્લે કરશે. ઓકે, તો દેટ ઓલ થિંગ દેટ વી નીડ ટુ કનેક્ટ વિથ ધ POS સિસ્ટમ. ઓકે, ટુડેઝ ટાઈમ્સ કાર્ડ રીડર હેઝ ઓલ્સો બીકમ અ ઇન્ટિગ્રલ પાર્ટ ઓફ ધ POS સિસ્ટમ. કાર્ડ રીડર દેટ ઇઝ ધ બેંકનું જે ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ યુઝ કરવાનું છે એ POS, એને કહેવાય POS ટર્મિનલ, એ પણ એક ઇન્ટિગ્રલ પાર્ટ થઈ ગયો છે, એ એસેન્શિયલ પાર્ટ છે, કારણ કે હવે જનરલી ઘણા બધા લોકો જે કાર્ડથી છે પેમેન્ટ કરે જ છે. ઓકે, દેન નેક્સ્ટ વન, કમ્પોનન્ટ્સ ઓફ POS સિસ્ટમ. કયા કયા કમ્પોનન્ટ યુઝ થશે? ડિસ્પ્લે યુનિટ ટુ શો ધ બિલ, કીબોર્ડ ઓર ટચ સ્ક્રીન ડિવાઇસ ટુ સિલેક્ટ પ્રોડક્ટ એન્ડ એન્ટર ડેટા. ઓકે, કદાચ એમાં તમે સ્કેન કરો છો અને એમાં બે તમારી આઇટમ છે, સેમ પ્રોડક્ટ ક્વોન્ટિટી એની બે છે, તો તમે એ પણ ઘણીવાર નોટ ડાઉન કર્યું હશે કે બારકોડ રીડ સ્કેન કર્યા પછી જે કેશિયર છે એ કેશ ઉપર કાઉન્ટર ઉપર જે પર્સન છે એ પર્સન છે એમાં ઇનપુટ આપે છે, ટચ કરે છે બટન. એ ટચ બટન શેના માટે યુઝ કરે છે? તો કે ક્વોન્ટિટી એન્ટર કરવા માટે. જો એ 2 ક્વોન્ટિટી છે કે 5 ક્વોન્ટિટી છે તો એ કીબોર્ડથી એન્ટર કરે છે, કીબોર્ડથી કે ટચ સ્ક્રીનથી. બારકોડ સ્કેનર ટુ સ્કેન બિલ્ડ ઓબ્જેક્ટ. ઓકે,
તમારી જે બિલિંગ માટે જે ઓબ્જેક્ટ છે એને સ્કેન કરવા માટે, પ્રિન્ટર છે રિસિપ્ટ જનરેટ કરવા માટે એટલે બિલ જનરેટ કરવા માટે, કેશ રજિસ્ટર્સ ટુ ફોર ધ કેશ, કેશનો એક કાઉન્ટ એક બોક્સ કે જેમાં તમે કેશ રાખી શકો, અને સોફ્ટવેર ઇન્ટરફેસ ટુ કમ્પ્લીટ ધ પ્રોસેસ, અને એની સાથે એક સોફ્ટવેર છે એ તમારે ઇન્સ્ટોલ કરવાનો રહેશે કોમ્પ્યુટરમાં, કે જેથી તમે હોલ સિસ્ટમ છે એ ઇન્ટિગ્રેટ કરી શકો છો. નેક્સ્ટ વન, POS સોફ્ટવેર. POS સોફ્ટવેર શું છે? સોફ્ટવેર શું કરશે? POS સોફ્ટવેર દેટ રન્સ ઓન POS સિસ્ટમ ઇઝ વોટ ઇઝ યુઝ્યુઅલી રિફર ટુ એઝ અ POS સોફ્ટવેર. સોફ્ટવેર જે તમે સોફ્ટવેર ઇન્સ્ટોલ કરો છો POS સિસ્ટમ ઇન્ટિગ્રેટ કરવા માટે, આ બધા હાર્ડવેર અને હાર્ડવેર ડિવાઇસને બધાને વર્ક કરાવવા માટે બારકોડ છે એ સ્કેન થઈ ગયા પછી એમાં બિલમાં મૂકવા માટે એ બારકોડમાંથી જનરેટ કરવા, બારકોડ સ્કેન કર્યા પછી એની જે વેલ્યુઝ છે એ ડેટાબેઝમાંથી લાવવા માટે પણ તમે એક સોફ્ટવેર જોશે, એ સોફ્ટવેર એને POS સોફ્ટવેર કહેવાય. સેમ એઝ સોફ્ટવેર રન ઓન વિન્ડોઝ ઓર મેકબુક. તમારે કોમ્પ્યુટરમાં જે કાંઈ તમે સોફ્ટવેર યુઝ કરો છો એ HTMLના યુઝ કરો છો, નોટપેડ યુઝ કરો છો, સીના સોફ્ટવેર યુઝ કરો છો, એવી જ રીતે POS સોફ્ટવેર છે એ આવે છે. ઓકે, ઓર ફોન ઉપર કે તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો છો તો એ શું છે? એ વન ટાઈપ ઓફ સોફ્ટવેર જ છે. ઓકે, POS સોફ્ટવેર સર્વ એઝ ધ ટર્મિનલ્સ ઓપરેટિંગ સિસ્ટમ, આખા ઓપરેટિંગ સિસ્ટમ તરીકે વર્ક કરશે. ઇન ધ POS સોફ્ટવેર ઇન્ટરફેસ યુ કેન ઇનપુટ ડેટા અબાઉટ ધ પ્રોડક્ટ ધેટ યુ વિલ સેલ, ટેલી ઓર્ડર કોસ્ટ એન્ડ ટ્રાન્ઝેક્ટ ફાઇનાન્શિયલી. ઓકે, POS સિસ્ટમમાં આખું શું વર્ક થશે? તો કે તમે એક તો જે સેલિંગ ડેટા છે, પ્રોડક્ટ છે, એ પ્રોડક્ટનું આખું લિસ્ટ જનરેટ કરશે, રાઈટ? પછી એની કોસ્ટ બતાવશે, અને એનો ટોટલ અમાઉન્ટ જે છે એનું પેમેન્ટ થઈ ગયું છે તો એનું ટ્રાન્ઝેક્શન જે છે ફિનાન્શિયલી એ પણ તમને બતાવશે. આ બધી વસ્તુ છે એ POS સિસ્ટમથી જ આખું થશે. સોફ્ટવેર છે એ બધું છે મેનેજ કરશે. POS સોફ્ટવેર હેલ્પ યુ ટુ પ્રોસેસ ઓર્ડર્સ ઇન રિટેલ સ્ટોર વિથ ધ હેલ્પ ઓફ અવેલેબલ હાર્ડવેર. ઓકે, એ જનરલી એ રિટેલમાં ઓર્ડર પ્લેસ કરવા માટે અથવા તો સેલિંગ માટે રિટેલ શોપમાં અત્યારના નાવર ડેઝ સિનારીઓ જે છે એમાં ટુડેઝ ઓલ ધ સુપરમાર્કેટ હેવ POS સિસ્ટમ. સુપરમાર્કેટમાં તમે જાઓ એટલે POS સિસ્ટમ એની પાસે હોય જ છે. હા, રિટેલર સાવ નાના પાયે જો કોઈ પણ છે તો ત્યાં આ સોફ્ટવેર હોતો નથી. સાવ ઘરની બાજુમાં એક નાનું એવું ગ્રોસરી શોપ હોય તો ત્યાં ન હોય, પણ એ સુપરમાર્કેટ હોય તો ત્યાં આ વસ્તુ તો હોવાની જ છે. POS ટર્મિનલ. POS ટર્મિનલ ઇઝ અ કાર્ડ રીડિંગ મશીન ઓર એની અધર ડિવાઇસ ધેટ એક્સેપ્ટ પેમેન્ટ ફોર એન ઓર્ડર પ્લેસ્ડ ઓન POS. POS ટર્મિનલ શેના માટે યુઝ થાય છે? તો POS ટર્મિનલ છે એ પેમેન્ટ માટે યુઝ થાય છે, કે તમે જે POS સિસ્ટમથી જે બિલ જનરેટ થયું છે એ બિલનો પેમેન્ટ છે એ કાર્ડથી કરવાના છો તો POS ટર્મિનલ એનો યુઝથી તમે પેમેન્ટ કરી શકો છો. ધીસ મશીન મે ઓર મે નોટ બી ઇન્ટિગ્રેટેડ વિથ ધ POS સોફ્ટવેર. POS સોફ્ટવેર સાથે કનેક્ટેડ હોય પણ ખરા અને ના પણ હોઈ શકે. યુ મે હેવ, એટલે કે એને અલગથી તમે સોફ્ટવેર સાથે કનેક્ટેડ ન હોય, સોફ્ટવેર ખાલી બિલ સુધી જ જનરેટ થયેલું હોય, પછી જે પેમેન્ટ છે એ કેશથી કે કાર્ડથી એ તમારા ઉપર છે, એ તમારે એની સાથે કનેક્ટ કરવું છે કે નથી કરવું એ ડિપેન્ડ્સ ઓન ધ શોપકીપર. યુ મે હેવ નોટિસ ધેટ ઇન સમ સ્ટોર ધ બિલ ઇઝ પ્રિન્ટેડ એન્ડ ધ કાર્ડ સ્વાઇપ્ડ ઓન અ સિંગલ હાર્ડવેર ડિવાઇસ. ઓકે, પ્રિન્ટેડ ફોર્મ અને કાર્ડ બે વસ્તુ એક જ ડિવાઇસમાંથી આવે, એટલે કે જે ટર્મિનલ છે એમાંથી જ તમને બિલ જનરેટ થાય. ધીસ ટર્મિનલ આર યુઝ્યુઅલી બિલ્ટ ઇન ટુ ધ સિસ્ટમ એઝ અ હોલ એન્ડ આર ઇન્ટિગ્રેટેડ વિથ ધ POS સોફ્ટવેર ફોર ઓર્ડર મેનેજમેન્ટ એન્ડ ફાસ્ટ ચેકઆઉટ. ઓકે, હવે તમે ક્યારેય પણ પાછા મોલમાં જાઓ ત્યારે ચેક કરજો કે જ્યારે તમને કાર્ડ સ્વાઇપ કરવા માટે જે મશીન આપે એ મશીનમાંથી જ તમારું જો બિલ જનરેટ થતું હોય તો એ સિસ્ટમ POS ટર્મિનલ છે એ મશીન સાથે એટલે કે POS સોફ્ટવેર સાથે ઇન્ટિગ્રેટ કરેલું હોય, પણ બિલ છે એ બીજામાંથી જનરેટ થતું હોય, બીજા પ્રિન્ટરમાંથી, અને કાર્ડ તમારા એક ખાલી ટર્મિનલમાંથી જ હોય તો એનો મતલબ એમ થયો કે POS ટર્મિનલ છે એ સોફ્ટવેર સાથે ઇન્ટિગ્રેટેડ નથી. ઓકે, અને જો બે વસ્તુ જો સાથે થતી હોય તો તમારું બિલિંગ અને ટાઈમ છે એ જલ્દી થાય અને આખું વર્કઆઉટ છે ફાસ્ટ થઈ શકે. ઓકે, POS ટર્મિનલ્સ યુઝ્યુઅલી ડિટેક ઓલ મોડ ઓફ પેમેન્ટ ઓવર સ્વાઇપ એન્ડ ચિપ બેઝડ કાર્ડ. આફ્ટર ઓલ ધેટ્સ વોટ ધે વિલ બિલ્ટ ટુ ડૂ.
મોડર્ન POS ટર્મિનલ ઓલ્સો ડિટેક્ટ NFC કોન્ટેક્ટલેસ કાર્ડ એન્ડ અધર પેમેન્ટ ઓપ્શન સચ એઝ એપલ પે, ગૂગલ વોલેટ એક્સેટ્રા એક્સેટ્રા. ઓકે, કોન્ટેક્ટલેસ અત્યારના POS સિસ્ટમમાં આ બધું પણ છે જ, કારણ કે તમે ઘણા કેશ કાઉન્ટર ઉપર આ બાર મૂકેલું હોય. પેમેન્ટ ઇઝ અલાઉડ બાય પેટીએમ, ગૂગલ પે, એપલ પે. ઓકે, કોઈ પણ હવે તો બધા જ કંપનીના પોતાના પેમેન્ટ પણ આવે છે, તો વી પે. ઓકે, વિવોનો મોબાઈલ છે તો એના માટે એની એપ થ્રુ પણ તમે પેમેન્ટ કરી શકો. ગૂગલ પે જે છે એ ગૂગલથી પણ તમે પેમેન્ટ કરી શકો છો, રાઈટ? તો આ બધી ટર્મિનલ એની સાથે પણ ઇન્ટિગ્રેટ, એટલે કે આ POS સિસ્ટમ સાથે આ બધા પણ ઇન્ટિગ્રેટ થઈ શકે છે. તો તમે એના થ્રુ તો પણ પેમેન્ટ કરી શકો છો, કોન્ટેક્ટલેસ પેમેન્ટ, રાઈટ? અથવા તો કાર્ડ સ્વાઇપથી કરી શકો છો. આ બધી વસ્તુ છે એ POS ટર્મિનલથી પોસિબલ બને. તો તમારે POS ટર્મિનલની જરૂર ન પડે. જો તમે કોન્ટેક્ટલેસ કાર્ડનો યુઝ કરતા હોય તો એ પેટીએમ છે એ ઓટોમેટિક POS સિસ્ટમ સાથે ઇન્ટિગ્રેટ થયેલું હોય સોફ્ટવેર સાથે, તો તમારે સીધું ત્યાંથી જ પેમેન્ટ થઈ શકે. દેન નેક્સ્ટ વન, હાઉ POS વર્ક. અ POS પરચેસ ઓર પેમેન્ટ ઇઝ સ્પેસિફિક પોઈન્ટ ઇન ટાઈમ વેન અ ફિનાન્શિયલ ટ્રાન્ઝેક્શન ટેક્સ પ્લેસ થ્રુ POS સિસ્ટમ. ઓકે, પેમેન્ટ જે છે એ સ્પેસિફિક પોઈન્ટ ટાઈમ ઉપર, કયા પોઈન્ટ ટાઈમ ઉપર, જ્યારે તમારે ફાઇનલી બિલ બની જાય ને પછી પેમેન્ટ કરવાનું આવે ત્યારે POS છે વર્ક થાય. ફોર એક્ઝામ્પલ, ઇફ યુ ડિસાઇડ ટુ બાય ટુ પ્રોડક્ટ્સ એન્ડ ટેક ધેમ ટુ ધ ચેકઆઉટ કાઉન્ટર, સ્ટાફ ધેર વુડ સ્કેન ધ પ્રોડક્ટ્સ એન્ડ ક્રિએટ એ રિસિપ્ટ. આ વસ્તુ તમે મોલમાં જાઓ છો એટલે જુઓ જ છો, રાઈટ? વસ્તુ ખરીદો છો, ત્યાં કાઉન્ટર ઉપર આપો છો એટલે એને સ્કેન કરશે ને તમને રિસિપ્ટ આપશે. ઇન ધ મોમેન્ટ વેન યુ પે ફોર ધીસ આઇટમ્સ આઈધર બાય કેશ કાર્ડ ઓર ઓરિજિનલ વેલેટ, અ POS પરચેસ હેપન. હવે અહીંયા ત્યારે POSનું યુઝ થશે. હવે તમે સેનાથી કરો છો એના ઉપર. યુઝલી ટ્રાન્ઝેક્શન ફી ઇઝ એપ્લિકેબલ ટુ ધોઝ કસ્ટમર્સ હુ પે ઇન અધર કન્ટ્રીઝ યુઝિંગ ધેર કાર્ડ એટ સ્ટોર. ઓકે, અધર કન્ટ્રીઝમાં આપણે અહીંયા કેશથી અલાવ છે, બાકી અધર US ને લંડનમાં ને ત્યાં તો બધે તમને કાર્ડથી જ કમ્પલસરી પેમેન્ટ હોય છે, કેશ કોઈ યુઝ જ ના કરે, રાઈટ? તો ત્યાં એ POS સિસ્ટમ છે એ સૌથી વધારે યુઝ થતી હોય. આપણે અહીંયા જો તમે કાર્ડથી કરો છો તો જ POS સિસ્ટમ વર્ક થાય છે, અધરવાઇઝ એ વર્ક નથી થતી. ધીસ ચાર્જિસ ફોર યુઝિંગ યોર કાર્ડ એટ લોકેશન અધર ધેન ધો સપોર્ટ બાય યોર બેંક, જસ્ટ લાઈક રોમિંગ ચાર્જ. હવે તમે કાર્ડથી જે પેમેન્ટ કરો છો તો તમને ખબર છે કે ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડથી પેમેન્ટ થતું હોય તો તમને અમુક ચાર્જિસ લાગતા હોય, તો તમે POS સિસ્ટમ થ્રુ પણ કાર્ડથી પેમેન્ટ કરો તો એ ચાર્જિસ છે તમને બેંક થ્રુ થોડા ઘણા લાગે, કારણ કે તમે કાર્ડ કઈ બેંકનું યુઝ કરો છો એના ઉપર છે. નાવ નેક્સ્ટ વન ઇઝ, દિસ વન ઇઝ ધ હોલ POS સિસ્ટમ. નેક્સ્ટ વન ઇઝ સેકન્ડ ઇનપુટ ડિવાઇસ, દેટ ઇઝ MIDI કીબોર્ડ. ઓકે, આ અહીંયા ફિગર આપી છે, તમે ઘણી વખત જોયું હશે કે તમે કમ્પ્યુટર સાથે આ પિયાનો છે એને પિયાનોનું ટાઈપ જ છે પણ MIDI છે, અને આ DJમાં ને ત્યાં ખાસ આ વસ્તુ યુઝ થતી હોય આ કીબોર્ડ. ઓકે, જે ડિજિટલી સાઉન્ડને ટ્રાન્સમિટ કરે છે. MIDI પહેલાં તો ફૂલ ફોર્મ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ ડિજિટલ ઇન્ટરફેસ. મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે પિયાનો જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એને ડિજિટલમાં કન્વર્ટ કરે છે. ઓકે, MIDI ઇઝ અ સ્ટાન્ડર્ડ ફોર ડિજિટલી રિપ્રેઝન્ટિંગ એન્ડ ટ્રાન્સમિટિંગ સાઉન્ડ્સ ધેટ વોઝ ફર્સ્ટ ડેવલપ્ડ ઇન 1980s. 1980s ફર્સ્ટ ટાઈમ આ MIDI છે ઇન્ટ્રોડ્યુસ થયા. MIDI સાઉન્ડ ઇઝ પ્લેડ બેક થ્રુ હાર્ડવેર ડિવાઇસ ઓર કમ્પ્યુટર આઈધર થ્રુ અ સિન્થેસાઇઝડ ઓડિયો સાઉન્ડ, દેટ ઇઝ MIDI કીબોર્ડ, ઓર વેવફોર્મ સ્ટોર્ડ ઓન ધ હાર્ડવેર ડિવાઇસ ઓન કમ્પ્યુટર્સ. ઓકે, હવે તમે DJ જ્યારે ચાલતું હોય ત્યારે તમને ખબર હોય કે DJ જે વર્ક જે કરતા હોય, DJ સાઉન્ડ જે પ્લે કરતો હોય, એ પર્સન જે છે એ સમથિંગ એક પિયાનો ઉપર પણ એ કંઈક કરતો હોય છે, એની સાથે એક લેપટોપ પણ એની સાથે કનેક્ટેડ હોય છે, રાઈટ? અને એક લેપટોપ હોય કે કમ્પ્યુટર કનેક્ટેડ હોય છે અને એમાંથી કન્ટિન્યુઅસ પ્લે કરતો હોય છે, અને એમાં વચ્ચે એમાં અમુક સાઉન્ડ્સ છે એ એડ કરતો જાય છે. તો ધેટ ઇઝ ધ હોલ થિંગ, દેટ ઇઝ MIDI કીબોર્ડ. અને એ જે પિયાનો જેવું જે વસ્તુ છે, દેટ ઇઝ MIDI કીબોર્ડ, કારણ કે એ વસ્તુ એની સાથે સ્પીકર્સ અટેચ છે અને એ ડિજિટલી ડેટા ટ્રાન્સમિટ કરે છે, એટલે કે MP3 પ્લેયર્સ કે MP4માં જે ડેટા કનેક્ટ સ્ટોર છે એ ડેટાને એમાં
ટ્રાન્સમિટ કરે છે અને એ પ્લે કરે છે. અને પ્લેબેકમાં ઘણા એ બીજા અવાજો, કારણ કે ઓરિજિનલ જે સાઉન્ડ હોય, ઓરિજિનલ જે સોંગ હોય, એમાં એ બીજા એન્ટર પણ કરતા હોય છે સાથે સાથે. તો એ ડીજે પ્લેયર પ્લેબેક જે કરતું હોય, એ લોકો ઓરિજિનલ સોંગમાં બીજા સાઉન્ડ છે એડ કરી અને તમને વધારે ઇફેક્ટિવ સાઉન્ડ છે એ જનરેટ કરી શકે છે. ધ ક્વોલિટી ઓફ હાઉ MIDI સાઉન્ડ્સ વેન પ્લેબેક બાય ધ હાર્ડવેર ડિવાઇસીસ ઓર કમ્પ્યુટર ડિપેન્ડ્સ અપોન ધ ડિવાઇસ કેપેબિલિટીઝ. ઓકે, પ્લેબેકમાં સાઉન્ડ છે એ MIDI તમે કેવો સાઉન્ડ, કારણ કે આજે છે અહીંયાથી તમે સાઉન્ડ નવા નવા એડ કરી શકો છો. જે લોકો પિયાનો જાણતા હોય પ્લે કરવાનું, એમને ખ્યાલ હશે કે તમે નવા મ્યુઝિકમાં એડ કેવી રીતે જનરેટ થાય. તો એ DJમાં પણ એવી રીતે નવા મ્યુઝિક છે એ જનરેટ કરી અને પછી એ હાર્ડવેર ડિવાઇસ સાથે કનેક્ટ, સોફ્ટવેર સાથે કનેક્ટ કરી અને કમ્પ્યુટરમાં એ પ્લે કરી શકે છે. ઓકે, then MIDI older computer sound cards have MIDI port as shown in top right picture. પહેલાં MIDI કનેક્ટર કેવા આવતા હતા, તો કે આવું કનેક્ટર હોય તું સાઉન્ડ કાર્ડમાં કે જ્યાં તમે MIDI છે અથવા તો ગેમ પોર્ટ હોય ત્યાં તમે MIDI કીબોર્ડને કનેક્ટ કરી શકો છો. અને આ જે છે એ MIDI કીબોર્ડ MIDI પોર્ટ છે કે જ્યાંથી તમે કનેક્ટ થઈ શકે. Right, this port allow the musical instrument device to connect to the computer such as MIDI keyboard or synthesizer. Okay, અહીંયા પોર્ટ છે ત્યાંથી તમે MIDI કીબોર્ડને કનેક્ટ કરી શકો છો. ટુ કનેક્ટ MIDI ડિવાઇસીસ ટુ ધ કમ્પ્યુટર યુ નીડ ટુ પરચેસ કેબલ. એના માટે તમારે કેબલ પરચેસ કરવો પડશે કે જે MIDI પોર્ટમાં જાય, આ પોર્ટમાં જાય. ઓકે, આ પોર્ટ છે એ 5-pin છે અને ડી ટાઈપ છે. સી અહીંયા આ ડીની જેમ જ ફી છે, સર્કલ છે. અને આ તો PS/2 ટાઈપ પણ છે, પણ ડી ટાઈપનો આવે છે જનરલી. અને 5-pin હોય છે, 1, 2, 3, 4, 5 pin છે, રાઈટ. અને 5 pins આવે છે, પણ જનરલી MIDI કનેક્ટર હવે અત્યારે કોઈપણ કમ્પ્યુટરમાં કે લેપટોપમાં હોતા નથી. તો તમારે એની જગ્યાએ MIDI USB ટુ MIDI કન્વર્ટર છે એ પરચેસ કરવું પડે કે જેથી તમે એનો ત્યાં યુઝ કરી શકો છો. ઓકે, તો એન્ડ ઇફ યુ આર સ્ટોર્ડ હોલ્ડ ધ સાઉન્ડ વિથ ફાઇલ વિથ જનરેટેડ MIDI કીબોર્ડ, તો ફાઇલ વિલ બી સ્ટોર્ડ એઝ .MID એક્સટેન્શન. ઓકે, .MID એક્સટેન્શનથી એ આખી ફાઇલ છે એ સેવ થશે. ઓકે, તો દેટ ઇઝ MIDI ફાઇલ. ઓકે, સો ટીલ ધેટ વી હેવ ફિનિશ ધ POS એન્ડ MIDI બોથ. ઓકે, these two are asked in the exam for 3 marks or 2 marks. Okay, so in 5 POS will be in 5 marks, MIDI will be in 3 marks. Okay, so prepare that and understand it very well. Okay, then bye bye till the next session. Okay.